કેમ છો મિત્રો? પ્રશ્ન 1.14 આકૃતિમાં સમાન વિદ્યુત ક્ષેત્રમાં ત્રણ વિદ્યુતભારોના ગતિપથ આપેલા છે. આપણે આ ત્રણ વિદ્યુતભારોના ચિહ્ન આપવાના છે અને કયા વિદ્યુતભાર માટે વિદ્યુતભાર અને દળનો ગુણોત્તર મહત્તમ છે તે સમજાવવાનું છે. તો આ પ્રશ્નની આકૃતિ છે આ પ્રમાણે. વાત કરીએ જવાબની. અહીં વિદ્યુત ક્ષેત્ર નીચેની તરફ છે. તો સૌથી પહેલા આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા નક્કી કરી. વિદ્યુત ક્ષેત્ર નીચેની તરફ કેમ છે? કારણ કે ઉપર ધન વિદ્યુતભારિત પ્લેટ છે અને નીચે કેવી છે? ઋણ. અને આટલા માટે આપણે કહી શકીએ કે ઉપરની ધન વિદ્યુતભારિત પ્લેટથી નીચેની ઋણ વિદ્યુતભારિત પ્લેટ તરફ આપણને વિદ્યુત ક્ષેત્ર મળેલ છે. આ માહિતી પરથી, આપેલી માહિતી પરથી એટલે કે આકૃતિ પરથી આપણે એવું કહી શકીએ કે Q1 અને Q2 બંને ઉપરનું વિદ્યુતભાર ધન છે. એટલે કે ઉપરની ધન વિદ્યુતભારિત પ્લેટ તરફ આકર્ષિત થાય છે અને માટે પોતે કેવા છે? ઋણ છે. તમે આકૃતિમાં જુઓ, પહેલા જે બે વિદ્યુતભાર છે ઉપર તરફ જાય છે. ઉપર તો ધન પ્લેટ હતી, જે ધન પ્લેટ તરફ જાય એ પોતે કેવો હોય? ઋણ વિદ્યુતભારિત હોય. પણ Q3 વિદ્યુતભાર જે છે એ ઋણ વિદ્યુતભારિત પ્લેટ તરફ ગતિ કરે છે અને માટે તે ધન છે, કારણ કે નીચે તરફ ઋણ છે અને Q3 ની ઘડી આકૃતિમાં દેખાય છે કે નીચે તરફ છે અને એટલા માટે એ પોતે કેવો થઈ જશે? ધન થશે. આ થઈ ગયું તમારા ચિહ્નોની વાત. હવે બીજા પાઠ તરફ આગળ વધીએ. અહીં ત્રણેય વિદ્યુતભારો જ્યારે સમાન અને નિયમિત વિદ્યુત ક્ષેત્ર E માં લંબ રીતે સરખા વેગથી સમક્ષિતિજ રીતે દાખલ થાય છે ત્યારે શિરોલંબ સ્થાનાંતરને આપણે કઈ રીતના દર્શાવી શકીએ? તો આ શિરોલંબ સ્થાનાંતર છે D બરાબર V0t પ્લસ 1/2 AT સ્ક્વેર. માટે y બરાબર V0 ની જગ્યાએ આપણે મુક્ત પતનનો 0 મૂકીએ ઇન્ટુ t પ્લસ e ની જગ્યાએ આપણે શું મૂકીએ? તો f બરાબર ma હોય તો a બરાબર શું મુકાય? f ના છેદમાં m એટલે કે f e ના છેદમાં m ઇન્ટુ t સ્ક્વેર. આટલા સુધી ક્લિયર થયું? બરાબર. હવે જે 0 વાળું ગુણાકારમાં પદ હતું એ તો ગયું. હવે 1/2 a ની જગ્યાએ શું આવે? તો f ના છેદમાં m આપણે જે મૂક્યું હતું એમાં f વિદ્યુત ક્ષેત્રમાં કયું બળ લાગે? તો f બરાબર qe ના છેદમાં m ઇન્ટુ t સ્ક્વેર. આટલા સુધી ક્લિયર? હવે આ જે છેલ્લું સૂત્ર મળ્યું એના પરથી આપણે કહી શકીએ કે y પ્રપોઝનલ ટુ શું છે? q ના છેદમાં m. કૌંસમાં q આવે છે છેદમાં m એટલે y પ્રપોઝનલ ટુ q ના છેદમાં m. y એ છે શિરોલંબ સ્થાનાંતર. એનો મતલબ એવો કે જેનું શિરોલંબ સ્થાનાંતર મોટું થયું હશે એનો q/m વિદ્યુતભાર છેદમાં દળનો ગુણોત્તર મોટો હશે. એટલા માટે આપણે એ કહી શકીએ કે Q3 વિદ્યુતભારને વિશિષ્ટ વિદ્યુતભાર q ના છેદમાં m વિદ્યુતભાર છેદમાં દળનો ગુણોત્તર એને વિશિષ્ટ વિદ્યુતભાર કહેવાય. એ સૌથી વધારે છે, કારણ કે તમે આકૃતિમાં જોઈ શકો કે શિરોલંબ તરફ સૌથી વધારે કોણ ફંટાયું છે? સૌથી વધુ નીચે, એટલે કે શિરોલંબ દિશામાં સૌથી વધારે સ્થાનાંતર કોનું થયું છે? તો કે તે Q3 નું છે અને માટે તે સૌથી મહત્તમ શિરોલંબ સ્થાનાંતર કરે છે અને એટલા માટે આપણે કહી શકીએ કે એનો જે વિદ્યુતભાર અને દળનો ગુણોત્તર છે સૌથી મોટો છે, એટલે કે વિશિષ્ટ વિદ્યુતભાર એનો વધારે છે. તો આ થઈ ગયો તમારો ક્વેશ્ચન 1.14.